વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સમાન સી પ્લેન સેવાને અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટથી નર્મદા જિલ્લાના કેવડિયા વચ્ચે શરૂ કરવામાં આવી હતી, ત્યારે હાલ તો આ સી પ્લેન સેવા હવે બંધ થવાને આરે છે. આ પ્રોજેક્ટમાં આવક કરતાં ખર્ચ વધારે થતો હોવાથી કોઈ પણ એજન્સી આ પ્રોજેક્ટને આગળ ધપાવવા તૈયાર નથી. ઉપરાંત સી પ્લેનમાં ખરાબી આવવાથી મેન્ટેનન્સ માટે મોકલવામાં આવ્યું હતું, જે બાદ સી પ્લેન પરત ફર્યું નથી. આ સેવા ફરી ક્યારે શરૂ થશે એ અંગે પણ હજુ કોઈ સત્તાવાર માહિતી નથી. સી પ્લેન સેવા કાર્યરત કરવા પછી અત્યાર સુધીમાં 7.77 કરોડ રૂપિયાનો ખર્ચ થયો હોવાની વિધાનસભા ગૃહમાં રાજ્ય સરકારે માહિતી આપી છે. આ સી પ્લેન સેવા લગભગ 1 વર્ષથી કાર્યરત નહીં હોવાનું પણ રાજ્ય સરકારે જણાવ્યું છે. સી પ્લેન સેવા ગત ઓક્ટોબર 2020માં ખૂબ જ ધામધૂમથી શરૂ કરવામાં આવી હતી, જે ઓપરેટર દ્વારા એપ્રિલ 2021થી બંધ કરવામાં આવી છે. નાગરિક ઉડ્ડયન પ્રધાન પુર્ણેશ મોદીએ પ્રશ્નકાળ દરમિયાન જણાવ્યું હતું કે સી પ્લેન સેવાનો પુનઃપ્રારંભ કરવા માટે વહીવટીતંત્રે નવા ઓપરેટરો અંગે ટેન્ડર ફ્લોટ કરવાની પ્રક્રિયા પહેલેથી જ શરૂ કરી દીધી છે. દેશમાં સૌ પ્રથમ સી પ્લેન સેવા પ્રારંભ કરવાનું ગૌરવ ગુજરાત ચોક્કસથી લઈ શકે છે, પરંતુ આ સેવાના પ્રારંભ બાદ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટથી કેવડિયા કોલોની સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની સી પ્લેન સેવા હવે ભવિષ્યમાં શરૂ થશે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટથી કેવડિયા કોલોની સરળતાથી પહોંચી શકાય તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સી પ્લેનના પ્રોજેક્ટનું પ્રારંભ 2 વર્ષ પહેલા કરવામાં આવ્યો હતો, પણ 2 વર્ષ બાદ આ પ્રોજેક્ટ અત્યારે અંધારામાં પહોંચી ગયો છે. તેનું કારણ છે કે સી પ્લેનના પ્રોજેક્ટમાં કોઈ પણ એજન્સી રસ દાખવતી નથી. એજન્સીઓનું કહેવું છે કે સી પ્લેનના પ્રોજેક્ટમાં આવક કરતાં ખર્ચો વધારે છે અને તેને કારણે કોઈ પણ એજન્સી આ પ્રોજેક્ટને લેવા તૈયાર નથી. છેલ્લા 2 વર્ષથી આ પ્રોજેક્ટ બંધ છે અને સાબરમતી રિવરફ્રન્ટ ઉપર વોટર એરોડ્રામ પર સુમસામ પડ્યું છે અને 2 વર્ષથી અહીંયા કામ કરતા લગભગ 30થી વધુ કર્મચારીઓને દર મહિને પગાર પણ સરકાર ચૂકવી રહી છે. છતાં સરકારે અનેક પ્રયત્નો કર્યા પણ કોઈ પણ એજન્સી આ પ્રોજેક્ટમાં હાથ નાખવા તૈયાર નથી. માનવામાં આવે છે કે આવનારા સમયમાં આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટને બંધ કરી દેવામાં આવશે. અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ.